તાળી તાળીના તાળથી વધાવજો મિત્રો. અમારા સંજયભાઈ લાલાભાઈ કાળુભાઈ નાનુભાઈ ખલેકા 100 રૂપિયો માતાજીની આરતીમાં વધાવશે. અમારી માતા સાથે ભાવથી ભગવતભાઈ શંકરભાઈ ભોજેલિયા 100 રૂપિયો માતાજીની આરતીમાં ભેટ કરો છો મિત્રો ભાવથી. રોશનભાઈ ગોપીભાઈ હળવદિયા ગામ હળવદના 220 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરો છો. માતાજીની આરતીમાં ભેટ કરો છો. એ મણી આરતી એ મણી દેવાનું નાચ બતાવે બતાવે મારી આરતી આરતી આરતી. એ આરતી અંતરના ભાવથી થાય. આરતી અંતરના ભાવથી થાય. કે જીવડા રાજીભાઈ હળવદિયા 100 રૂપિયા ભેટ કરે છે માતાજીની આરતીમાં ભાવથી. આરતી નાજી દાદાની થા. આરતી સર્વ બાપાની થા. એ દીવડા જગમગ જગમગ થા. ભાઈ 100 કિલો ભેટ કરો છો માતાજીની આરતીમાં મિત્રો ભાવથી. એ આરતી પાવાની દેવીની થા. આરતી પાવાની દેવીની થા. દીવડા જગમગ જગમગ થા. જીવનભાઈ ચરણભાઈ 501 રૂપિયો ઈમાં દશાદીને ભેટ કરો છો ભાવથી. આવો એક ભાવ હોવો જોઈએ. આરતી
હળવદી આખું અમારા રાજુભાઈ નાગરભાઈ 100 રૂપિયો માતાજીની આરતીમાં ભેટ કરે છે મિત્રો ભાવથી આરતી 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 દેવી દાદાની આરતી દેવી દાદાની આરતી બડા બેટી બડા हमारा लाली भाई गोविंद भाई हाथलिया को 100 रुपये भेट करे છે મિત્રો ભાવથી બહારથી કોઈ મારી નાચના ભૂવા આવ્યો હતા કેમ ભૂવા છે ઓન કર્યો કે ભાઈ આવી જાય દિલ્હીથી આવે તો ભૂવા અને મિત્રો આ અવસરે વારંવારની જેને ભાવથી માતાજીની આરતીમાં કોઈ ચૂંદડીમાં જેને અંતરથી ભાવ હોય મારી બહેનો દીકરીઓ અને અમારા વડીલો નાના મોટા સેવકો તો આપણે કેવી છે કે મારી મા દશા દેવીનો વરસમાં એક વાર માતાજીનો નવરંગી માનું હોય છે આપણે જન્મદિવસ જગ્યામાં અને આવો નવો ભાવ પ્રેમ રાખજો અને જેને ભાવથી માતાજીની આરતીમાં બોલાવો એટલું બોલી એક જ ભાવ हमारा कैलाश भाई कुक्का भाई गोडेकिया 100 किलो भेड़ पलाटी
कलम करती अरे या तो रियो की पावन भी सुधा મારી નાયકની દેવીઓ ધર્મ ધર્મનો હકુ કહેવાય મિત્રો. એ માણા માણાનો હકુ પણ ધર્મ ધર્મનો હકુ કહેવાય. જ્યારે જગતની અંદર પોતાની દેવી જ્યારે જમાડીને બાપ ત્યારે મારી નાયકના ભુવા શું કામ ધોણાય છે આપણે કે મારી નાયકની દેવીની સાક્ષી પુરાય છે બાપ. કહેશે કે ધર્મ ધર્મનું હકુ માણા માણાનું હકુ કહેવાય. એ કાલ આપણી દેવી ક્ષેત્રો ભી થાય ને પણ મારી નાચની દેવીએ જ્યારે વાત માંડી હોય ને ત્યારે આવી ભીરે કે ભીરે આયા તે ગોટ માંડ્યો જીતીના સમય ત્યારે મારી નાચની દેવીની સાક્ષી પુરાય છે મિત્રો. મારી નાચના ભુવા તારે ધોલાય છે આપણે કે ધર્મ ધર્મનું હકુ કહેવાય માણા માણાનું હકુ કહેવાય બાપ. પણ મારી નાચની દેવીની સાક્ષી પુરાય બહુ જરૂરી છે બાપ. એ હળવદની જગ્યામાં મારો બાપ નાય મારા દાદા પાલાની દેવી મારા દાદા પાલવા માટે હવા હવા વાદળા વાદ માંડ્યો તો એમાં મારા બાપ ભૂતુએ ટપોરો માર્યો કે હે મારી પારકરી ચાલ અરે દુતિયા મને પાલવાની દેવીને શું ટપોરો મારે હવા હવા વાદળા જાગ્યા છે ને તો લાલવાદી ફૂલવાદીનો જોનો હકરનો હિસાબ ન લઉં ને થી તો મને નાઈની ધીરને પાલનની ધીરને ઓળખે કોણ જગતની અંદર. હળવદની હવેલીની દેવી કેવાય મારી નાતો મારા બાપ નાયનું મુંડાર. ઓહો હળવદિયા કુલની માલપા જે કઈ વસ્તી વધી છે ને એ મારા બાપ વીર વાસણા વધાઈ છે. મારા કાકા નાયની દેવી મારી માવાજી મારી હળવદની સિયાજી મારી પા બોલતો પાવો મારો પાવો બેઠો એ બાવન પન્નાની સોપડાની માલપા એક નબળું પાણી હોય મરી નાખતો. એ બાવન પન્નાનો સોપડો જ્યારે એ વસ્તીની જગ્યાએ હળવદની જગ્યા મારો બાપ ભૂર્યો એકથી મારો બાપ ભૂરિયાજી હવા શેર ગઈ મારા ગોધીડા નો બોલો એ મારા ગોધીડા નબળું પાડ્યું કોઈ ચોકડ્યું. અરે મારા વિશ્વાસી તો તારા કાંડેથી ખરવા જવું ને કીધી જાણે હું વિશ્વાસીના ભાગને બાવાની દેવ પારકની રજની તરીકે આવી નથી. સિમ ભૂલાય મારો બાપ ભૂરાનો મારા બાપ નાની વાસ કરી મારા ભૂરિયાનો કાવડ ઝાકો પડવા દઉં ને તેથી જગતમાં ખાધું ખોટ પડી છે બાપ.
જોજે એક દિન સમય હળવદની જગ્યામાં મારા બાપ ઘોડાનો કોઈ વ્યવહાર ઝાકો પડવા દેતી મારી એક દિન નબળો ભાગો તારા ભાગમાં આવ્યો હોય અને મારી વિશ્વાસીનું તે કાંડું જાગ્યું હોય ને તો મારી નાચમાં મેળવા હોય કોઈ વિખામાં દેતી મારી મારી વસ્તીના માથે તો હેડું માંડો ઊભું થાય નહીં તેથી લાગેલો લાગ લેતી પાછી પડી તેથી ડોગની ભરાડી ભરવાનું હું રણની જછાને રણની દેવી દશા અને મારી નાચ કે કોઈ દુખ્યાની નાચ મારી દશાના પા માંગણી માંગે અને દશા મારી નાયકના મનનો ધંધો કરતો નહીં એટલે મારો ખરા મારું મારા દાદા પાલવાની દેવી મારી માં પારગરી હવા હો વાજડે વાજ માંડો એક દિના સદા કોઈ લાલવાતી કે કોઈ ફૂલવાતી માથે હેરું માંડે જો પાણી મોટો રામ કરીને જવું નહીં તેની બાળકની મારું ઘરે મારું અરે મારી વસ્તીનો ક્ષેત્ર હું થાય તેની ભાષા બીજા જીવન ઘરે મારું હા ભાઈ હા અને મારી વિશ્વાસી વસ્તી હું નાની જઈ પાર કરી મારી વસ્તી રાજ કરે અને જેનો મનના ધનો કરતી અને માંગણી માંગે તો તેથી પાછી પડું તેથી પાર કરી મારું ઘર મારું ખમા મારી રણની દીસુની દેવી મારા દાદા કરિયાની દેવી મારા દાદા કરવની દેવી કહેવાય મારી આભલીના ઉતારની દેવી કહેવાય બાપ રે અરે મારી રણની દીસુની દેવી મારી આભલીના ઉતારની દેવી દાદા દાદા મારી તારી વસ્તી ખારા રણમાં જાય અને તારી વસ્તી રણમાં ફૂપીઓ કરે મારી મારી વસ્તી મારા ખાવાની દેવી હું રણને દેવી દઉં છું તમારી વસ્તી તો મારી રણને દેવીના ત્યાં માંગણી માંગો અને રણની દેવી તો ફૂકડા ભાતા ભાંગતી પાછી પડું તેથી મારું ઘર મારું અરે ભાઈ મારી હલકે હિસની નમનાજી દાદા એ મારા બાપ વીરવાસલા અને મારી હળવદિયા કુળમાં જે કાંઈ વસ્તી વધી છે મારા બાપ વીરવાસલા ભલે ભલે મારા દાદા વીરવાસલા એ મારા દાદા વીરવાસલા મારી વસ્તી લો મેળો મારી વસ્તીને તો ઉછાળી જવા દઉં અને મારી વસ્તી જો દીકરા માંગે તો દીકરો મોટા પાછું પડે તેની પાવડી લઈને તમારું ઘર ખબર
કે નાયની જેવી ખાવાની જેવી વાસો મારી વસ્તી કરતા રાજ કરે અને જો વાસો મારી વસ્તીના મનમાં ધન કરતો પાછો પડો તેથી મારું ઘર મારું હા મળી હા જય હો ધન ઘડી ધન બા મારા બાપ નાનની દઈને સાજા સારા દઈ છે બાપ આપણી સમાજમાં મિત્રો દેવી પૂજક સમાજમાં કહે છે કે પોતાના પ્રાણ પંખીના ઉડી છે પણ દેવીનું નામ નથી છોડાતું બાપ એ આપણું દેવી પૂજક સમાજ છે મિત્રો ખરેખર એક એવો ભાવ છે આપણી સમાજમાં મારા દાદા કાનવાની દેવી મારા બાપ જલોની દેવી તાજપરિયા કુળ મારી માં જગાવડી મારી માં ગેલી હાથોના હુંગાની દેવી કહેવાય મારા બાપ કાનવાનું પડેલ પાણી હશે મારી એકટીના સમય એ મારા બાપ કાનવાનું પડેલ પાણી હશે જહલ પાણી હશે મારી એક દિન આ સમય મારા બાપ કાવનો માથે કેવી વેળા પડી છે એ દાતે પડવા દાનોની પરમાં હારું લુગડુની પગમાં હારું પગથું એ સમય માથે કેવા દુઃખ પડ્યા છે મારા બાપ કાનો માથે તેથી મજરી રાતે દેવી પર ટપોરો માર્યો હશે ચાઝે મારા બાપ કાનવાનું હારલ પાણી એ મારા બાપ કાનવાનું હારલ પાણી તને હોશિયારો ટપોરો મને કાનવાનો મને જલવાનો મને વાહ બોલાઈ ગયો મને દગાવલી મને ગેરી હાથ એવી મારા દાદા કાનવાની દેવી મારા બાપ જલુની દેવી તને સાજો ટપોરો નો એ મારી જગતમાં તે બોર્ડ માંડ્યો છે કે મારા વિશ્વાસીના કાંડેથી કહવા જવું અને મારી વસ્તી માંગણી માંગે એની માંગણી ખાલી જવા દઉં ને તેથી મને જન્મની દેવીને ખાધું પડશે બાપ મારી નાચનો કોઈ મેળો કોઈ બાંધવા દેતી મારા બાપ જલુની હવા શરદી મારા બાપ જલુ જો પાણી
કેવી છું આજે તારી બહેન આંગણે પધારી હોય ને તો મારી નાચ વચ્ચે નંબર પાડજે બાપ અને મારી નાચનું કહલ વસાજે અને કોઈ બોલી બીજું બોલવા માંગતી રાધી મારી નાચને ખમા રાધી મારી નાચને એકદમ 5 પાછાની આપણે માંગી બંને ને જો તે દેતી પાછી પડ્યું ને આપણે પાવાની દેવીને કાઢી પડ્યો હો મારી ગેલી હાથ એમના હંગારની દેવી કે અરે ભાઈ પાણી ટોકો મારી એની માંગણી પૂરી ન કરે ને તો મને પાવાની દેવીને કાઢી પડ્યો કદાચ કોઈ લાગ્યો લાગ માંડી જાય કોઈ ગાયલો ભાગ માંડી એ મારી મેરો માળિયામાં લાગની લેનારી કહેવાય મારી ગેલી હાથના હંગારની દેવી કહેવાય મારી ગેલી હાથના હંગારની દેવી એ મારી મેલું માળ્યું યાદી જાય દેવી મારી નાચે મતે જેટલો થાય যদি મારી વસ્તુને પડી તો લાઈટો લાગી ના ને તીને પાણી કરી પીને તો ને તો મને પાણી દેને કાઢી પડે મારો ધારા પંખીડાનો એ મારી આજે જલંધર નામને મારી લેવાનું નામ તો મેળો છે અને દેશ વિદેશી પંખીડા આવ્યા છે તારા ભરોસે આવ્યા છે મારી વિશ્વાસી ને કોઈ છેતરતી મારી નાચની દીકરી દશા ભાઈ એક મિનિટ ટોકો મારે ને যদি બાબા કા જવાબ બોલો ને તો મને દશાના કોઈ ઓળખે નહીં એ મારા બાપ ગઢ ભાખુજની દેવી મારા દાદા નાન્યા સહમતીની દેવી એ મારા બાપ પોપટનો વ્યવહાર જગતની અંદર ભાલો લાગ્યો હશે મારી મિત્રો ધર્મ જાગૃત છે બાપ ધર્મને બહુ પ્રચાર કર્યા છે દિલ્હીની જગ્યામાં પચમપુરની જગ્યા નહીં માલપા દિલ્હીથી આવેલા અમારા મનોહર ભુવા દિલ્હીની જગ્યાની માલપા આપોઆપ થઈ એવી હતી બાપ પણ સોશિયા કુલ મારા બાપ નાયક જમુકની દેવી મારી રમણી દીચુની દેવી મારી માં ખપુના બલિદાનની દેવી કહેવાય બાપ મારા બાપ પોપટનો વ્યવહાર અરે મારા વિશ્વાસી મારા મનોરિયા મારા પોપટનો વ્યવહાર કોઈ સાકો પડવા દઉં ને
તારા કાંડેથી ખાવા જાઉં. અરે મારા પોપટિયા એકથી અસુર ગતિ મારા પોપટિયાની લઈને મારા મનોરિયા એકથી રણની દેવી અને સોશિયા કુલના કરમ ભાગની દેવી કોઈ ખવા જવું ને દીદી મને નાની જન્મતી દેવીનો નામનો સારો બની જાય. મારા બાપના સહમતની મારા બાપો પગનો મારી પણ મારી અમે નાય તેટલું કેવી છે. આજે જલંધર ના આંગણે પથારી હોય ને પણ મારી નાક વચ્ચે મારી બોલી બીજું બોલો મારતી. તારી બહેનું કોઈ ધર્મ જવા દેતી નહીં. એ મારા બાપ પોપટ ના નબળા પાકી હતી. એ મારા બાપ પોપટ નું નબળું પાણી હશે મારી. જોજે જલંધર ના આંગણે મારી નાક ભેળો હશે. મારી નાક વચ્ચે પથારી હોય ને મારી નાક ને કોઈ છેતરવાની બોલી કરતી નહીં, કોઈ છેતરતી નહીં. અરે મારી નાખ આજે ભાઈ મારી નાખ દીધો તમે રાખી એટલે જોજે આ ભાંગલ નાઈટ કેવા મારી, આ પાંખી વગરના પંખીડા કેવા મારી. તારી રતિ ગતિનો કોઈ ખબર પડે ને. મારા બાપ પોપટની હવા શેર ગરીબીનો વ્યવહાર લાઈને લાઈને મારા વિશ્વાસી મારા પોપટિયાનો વ્યવહાર લાઈને મારી. તારી વસ્તી ખારા રણમાં જાય અને તારી વસ્તી રણમાં મુંબઈઓ કરે. ચા જઈ મારી રણની દેવી. મિત્રો પોતાના કરમ ભાગલા લીધે ધર્મ સાચું છે બા. પણ એ પચ્છમપુરીની જગ્યા માટે જે દિવ્ય બોર્ડ માંડ્યો ને એને પરચાનો કોઈ પાર નથી મિત્રો. એ મારી માં કાળતરી. ઓહો પણ જગતમાં કહેશે કે મિત્રો ધર્મ રહ્યું ને ધર્મ જાગૃત હોય બાપ. ધર્મ ને માનો તો ધર્મ છે બાપ, ન માનો તો કઈ નથી. આખા હિન્દુસ્તાની માલપા પચ્છમપુરીની જગ્યાની માલપા 100 મહિનાના બાળકીનો રૂપ લઈને આવી. એ પચ્છમપુરીની જગ્યા માટે મારી કાળી વેલના દુઃખ ભાગવા આવી બાપ. મધુરી રાતનો સમય થયો. વિશ્વાસી મને ભૂવા આવી એ 100 મહિનાની બાળકીનો રૂપ લઈને આવી. હે મારા વિશ્વાસી, હું પચ્છમપુરની જગ્યામાં આવી છું ને મારી નાતના દુઃખ ભાગવા આવી છું. હું કાળતરી મારી નાતના દુઃખ ભાગવા આવી છું બાપ. મને શું હોશિયારો ટપોરો માણસો હોશિયારો આવરું કોઈ પડવા દઉં પચ્છમપુરીની જગ્યામાં છું. પણ મારી તને બધી ખબર છે એ જગ્યામાં રાવા લાગ્યા લાખ જગ્યા બાપ
લાગ્યા ના લાગલે નારી બરી માતા બરી માતા કોઈ મારી નાઈ પાસે લાગ્યું લાગ માંડે જો કોઈ નહીં જાગે તો કઈના હળા તંડી થવા દીધું ને ગામનું થોડું દારમ દાર છોડ દેજો કાર રાત્યું મારી નાચ નો મેળો છે કોઈ બોલવા દેતી નહીં મને ધરમ ધરમ નું હકું કે મારા માનન નું હકું વિશ્વાસી મારા ને મારા વિશ્વાસી ને કોઈ શીખર તું મને મારો વિશ્વાસ નહીં રહેતો છે હું આવ્યો ભગવતી કાર નથી અને મારા વિશ્વાસ નહીં રહેતો છે જો એક ને આડું ના કંડે હેડી નાખું ને બધું જગતમાં કાર રાત્યું જગત દેજો આ મારી અમને ખબર છે બા આવડી આ જગ્યામાં આવી છે ને તું આપો તું આવી છે અને મારી નાચના દૂધ ભાગવા આવી છે પણ મારી જલંધરની જગ્યા માટે મારી નાચનો ભેળો એ પંખીરાનો ભેળો કોઈ ભાગવા દેતી મારી તમારે દેખવું તો મને નાચે રોતી જો ને તો રોતીને આવડાનું જી લાગુ અને મારી નાચમાં તો કોઈ આવાજ પર લાગ્યા છે મારી મારી નાચો મારે તો ગામડે કે બુડિયાનો જો ઢારી જો દૈતને ઢારવે કે ઢારી તો કીધું ને બાજુ કાર રાતે છે કે મારી નાચો જોઈએ કોઈ મારી તો પછંગુરની જગ્યા એ મારી કોઈ લાગ્યા જાગ્યા તો તને બધી ખબર છે પણ કોઈ લાગ કોઈ માંડી સાય ઉપર ધડીનો હકર લેતી વાગિયાનું મેણું ભાગ્યું મારી વાગિયાનું મેણું કાળી બધી કરજે મેં નહીં દીકરી તો કોરા બાજુ લીધો તો મેં ના દોરા હવા છે માટીની ખોટ કારણે મારા કને કંડી દે બેગી રાખું અને માન રાખું અને બેગી રાખી તો નાવા કરે તે કંડી પાછી પડે તે તો વાત કારણે જે હો મળી જે મારી એક છેલ્લો શપથ છે મારી એક છેલ્લો શપથ છે આ જગતમાં મારી આખી જગતનું તે સારું કર્યું છે પણ મારી જલંધરની જગ્યામાં તને બધી ખબર છે એક એક પંખીડા ભેગા કર્યા હતા જલંધરની દેવીને આઠે ઢેરા પણ મારી પંખીનો મેળો કોઈ ભાગવા દેતી કોઈ બોલીને બીજું બોલવા દેતી મારી તને કહેવાની જરૂર નથી મારી માં કારત્રી આ જોજે જલંધરની જગ્યામાં મારી નેવાનો નાયકનો મેળો છે રાખન મારી મહેની એક મિનિટ રાખો મારી નાચો એટલે તમારું મનને ધન કરી દઉં અને કામની જગ્યાએ તમારું મનને ધન કરતા પાછી પડી જાય એના પર હું આત્મનાથી પાછી પડી જાઉં મારી નાચો તમારી કારત્રી ઓર કે કોણ મન નાચો પણ મારી હગા હગામાં ભાવ તૂટી ગયો એ મારી જલંધરની જગ્યામાં હગા હગાના ભાવ તૂટી ગયો છે ભાઈઓ ભાઈઓનો ભાવ તૂટી ગયો છે પણ મારી નાચનો મેળો એ મારી તારી નાચનો મેળો તારે ભેગો કરવાનો છે અરે ડાયમંડ રહેવા દો તમારું આ જગન્ના મારી બહેનું ડાયમંડ રાખો બધા રાખે તો ડાયમંડ રાખો ઘડીની પર ઘડે લાવો તો એક કર રાખું જગતનું નામ રાખું કે જલંધરની વસ્તી લાયક છે એક માળાનો મોતી છે એક મણકાના મોતીના માલી છે મારી એક એક મણકાના મોતી જીમ માલા છે
को टूटवा देती लगे लगी मर गए तो मर गए तो मैं प्री पे भाग मानो इन्हें मन नहीं तो हमारा तो मानो मन नहीं पर रेवा तो मन नहीं तो जलंधर ने रेवा तो मन तो ये हो मर जे पंजाबी देवी वो सरस्वती देवी वो आते राजी चेकरा तो रात्रि भाई मनमाया ए मणि उतना रामा देत जागे कोई कालू काफर करी जाए कोई आगली सीधी जाए कोई पोसा को उतर देती पसी पड़ू तो मरता साहियो हाथ देती ए मणि आ नंबर मरी नाइट के वाले को आंगली सीधी जाए नहीं क्या लाट बाकी कोकरा के लाग माने जब मारने तो जगी जाए जिन्हें लेता पासी पड़ जो ने तो मारना तो सारे मान तो मैं तो कमाले મારી માં કાલુતરી મારી માં ધરની દેવી મારા બાપ નાન જમટની દેવી જાજા જય બોલ કાલુતરી માં મારા બાપ પોપટની દેવી બોલ મારી નવાનું નાચની દેવી જો જાજા જના મળી એને જાજા જના દેવી છે બાપ હવે મારી નાચનું સારું કરજે આગલી અમે દુઆ કરી છે હવે મારી નાચનું કર રાખજે પહેલા અમારું ના રાખતી પહેલા મારી નાચનું રાખજે એટલો હું મારી દુઆ કરી છે चार्जिंग तो लगा लेते नहीं स्टॉप कर दिया करो ना बाबा चैत्र જગતમાં પચંદની જગ્યામાં તેરા મારતા માંગે છે गाँव से करे नहीं भाई काल रात्रि में हिंदुस्तान में તમે પૂરું જગતનું અત્યારે માં ઉજાગર થઈ છે સાચી એક કાળી વેલમાં
કોઈ રોતક હશે ને કોઈ નહીં તો એ ધર્મ ઉજાગર થયું છે તો જાજુ તો કંઈ ખબર નથી નથી રાગ આવતા નથી ટપોરા આવતા પણ આ જલંધરની નાયતી કૈસી મારી અત્યારે તું સને જગતનું સારું કરવાય છે અને આ જલંધરની જગ્યાના મારી નાયત રહી છે અને મારી અત્યારે જો અમારા આ જલંધરની નાયતને મારી રોતાશી રોતા ચેવા રોતા એ તને ખબર છે કે છે ને કે ધર્મનું હગું માણાનું હગું તો આ જલંધરની દેવીને આઠે ડેરાને અત્યારે કાલ રાત્રે જલંધરની દેવીની જગ્યામાં આવી હોય ને તો એવો નંબર પાડજે મારી અત્યારે કે જલંધરની નાયક તો શું આખી જગત જે જયકાર કરે પણ અત્યારે તું ઉજાગર થઈ છે એવો નંબર પાડ જાજુ તો કઈ નહીં માડી અમારા મનમાં શું છે ને તારે માડી એ તને ખબર છે અને આઠે ડેરાને ખબર છે પણ આ જલંધર નાયક કૈસી માડી એક દિનનો સમય એવો હતો અહીંયા અમારે તો જન્મ નતા થયા ને તો અમારી આ જલંધરની જગ્યાના અંદર છે ને કોઈ અમારા વડવા કોઈ અમારી નાયકના વડવા છે ને આ લીલો બગીચો અને ધામ જેવું છે ને ગામ છે મારી તો જોજે મારી એવો નંબર પાડજે કે આ ધામ જેવા ગામના અંદર મારી કોઈ વિઘન ન પડે ને એવો નંબર પાડ તો મારી નાયક તો શું આખી જગત જે જયકાર કરશે અને અત્યારે અમારી જલંધરની નાયકની એક મારી તારા પાસે આરાધના હવે મેં કીધી કે જગતનું તું સારું કરવા છે મારી તમારી જલંધરની નાયકની રાઈટ છે મારી કે તું અહીંયા આવી છે ને મારી એવો નંબર પાડજે અને તારા આવે છે મારી નાયકને એવું થાય કે ના જલંધરની જગ્યાના અંદર કાલ રાત્રિમાં થયા હતા અને એના પગલા પડ્યા ને તો અમારા ગામમાં મારી જો મારી નાયકની કોઈ રોતક છે ને મારી મટાડી નાખી અને રોતક તને ખબર છે ને આજે ડેરાને ખબર છે બીજું તો કઈ નથી કહેતા અને એના માટે મારી તું નંબર બોલ તો અમને જલંધરની નાયકને એમ થાય કે ના અમારા મનના ધન થઈ ગયા ચેવા કે મારી માં કાલ રાત્રે અત્યારે એક બોલ માડી જઈ છે જલંધરની જગ્યામાં મારી નાયકનો વચ્ચે તો એવો બોલ માડી અત્યારે જાજુ તો કઈ નથી મેં કહું છું ને મારી નથી રાગ આવતા નથી ટપોરા આવતા પણ મનમાં શું છે મારી નાયકના અંદર માડી એનો તો નંબર પાડે તારે તું જગતનું સાને મારી તારે સારું કરવાય છે મારી નાખો અડે જગીતો ડાયપર તો મારી રાતે મારી જગીતો ડાયપર તો હા મારી મારી આ બગીચાનો ટોળ્યો છે મારી અને બગીચાનું જે બધું મારા મનને ધમકાવતી બેસી પડજો મારા ધમકોટું પડશે ને ભાઈ તો સાંભળજો સર્વે આપણે જલંધરની નાક સાંભળજો ભાઈ દેવીની કીધી વડવાની દેવી મારો બાપ રખો આઠે ડેરા કાલુભાઈ ધર્મનું હગું છે માણસનું હગું છે તો ડાય પણ હાલે તો દેવીનું તો હાલે માણસ તો હાલે જ નહીં એ તો આપણે સમાજને બધી ખબર છે પણ 5 ઢગલા પાછા રહેશે ને બાપ ત્યાં ધર્મ ધણી થશે બસ આટલું કહેવાનું છે કાળુભાઈ અને મારી આ જગ્યામાં તે દર્શન દીધા તને ઝાઝા ઝાઝા દિવસે મારી કોઈ નાચની એવી ભાવના હતી કે એ જગ્યામાં આવી દર્શન કરી પણ મારી તું આપોઆપ આવી છે તને ઝાઝા ઝાઝા અને મારી આ ભાગ્યશાળી કહેવાય તારા દર્શન થયા બાપ ભાગ્યશાળી કહેવાય મારી નાયક અનિલભાઈ લખન બોલવા અને આપણી સમાજમાં જે કઈ દુઃખ પડે છે ને દેવી પર ટપોરો મારી છે માણા પર શું ટપોરો મારવાનો હોય કાળુભાઈ ઓશર આવવાનું બતાવ હોય ને તો એને બતાવો માણા ન બતાવશું દેવી તમને જા દે છે માણા જા નહીં દે એમાં અમારા ગામ કોંઢના અમારા લખન ભુવા કોંઢિયા પરિવાર મારા દાદા આંગણા બાપુની દેવી અમે કીધું મેં વાત કરી હતી આ ભાઈનું શું નામ છે તમારું શું નામ છે અનિલભાઈ મારું બી અનિલ જ છે આપણે ગામડે વાત કરી તમે હતા નહીં કે જગતમાં વ્યવહારી વાણીનો વ્યવહાર ન જાય ભગવાનના કાશીના ન જાય ભગવાનની સેવાની ન જાય એમ